આપણી પાસે અહીં ઉપવલયનો આલેખ છે. ઉપવલયને ઇંગ્લિશમાં એલિપ્સ કહેવાય અને આપણે આ ઉપવલયનું સમીકરણ શોધવાનો પ્રયત્ન કરીશું. તમે પહેલા તે જાતે પ્રયત્ન કરી જુઓ. આપણે તેનું સ્વરૂપ યાદ કરી લઈએ. ઉપવલયના કેન્દ્રને સામાન્ય સ્વરૂપમાં વિચારીએ, પછી આપણે આ ચોક્કસ ઉપવલય માટેની કિંમતો વિચારીશું. ધારો કે તેનું કેન્દ્ર એચ કોમા કે છે અને ધારો કે એક્સ દિશામાં તેની ત્રિજ્યા એટલે કે સમક્ષિતિજ ત્રિજ્યા બરાબર એ, એટલે કે તેની હોરિઝોન્ટલ રેડિયસ એ છે. અને ધારો કે વાય દિશામાં એટલે કે શિરોલંબ ત્રિજ્યા જેને વર્ટિકલ રેડિયસ પણ કહી શકાય અને તે છે બી. માટે ઉપવલયનું સમીકરણ થશે એક્સ માઇનસ એચ આખાનો વર્ગ છેદમાં સમક્ષિતિજ ત્રિજ્યાનો વર્ગ એટલે કે એ સ્ક્વેર પ્લસ શિરોલંબ વાય દિશા વિશે વિચારીએ તો તે થશે વાય ઓછા કેન્દ્રનો વાયામ જે છે કે તેનો પણ વર્ગ છેદમાં શિરોલંબ ત્રિજ્યા એટલે કે વર્ટિકલ રેડિયસ સ્ક્વેર તેને બરાબર એક. હવે અહીં આ એચ કે એ અને બી આ બધું શું છે? એચ અને કે ને આપણે સરળતાથી શોધી શકીએ. આ ઉપવલયનું કેન્દ્ર છે માટે તેનો એક્સયામ થશે -4 અને વાયામ થશે 3. તેથી અહીં લખીએ -4 અને અહીં લખીએ 3. હવે એ શું મળે? એ સમક્ષિતિજ ત્રિજ્યા છે તેથી તે આ રેખાની લંબાઈ થશે જે 1, 2, 3, 4 અને 5 એકમ લાંબી છે. માટે અહીં લખીએ એ બરાબર 5 અને અહીં પણ 5 લખીએ એટલે કે 5નો વર્ગ. અને બી એ વર્ટિકલ રેડિયસ છે જે 1, 2, 3 અને 4 એકમ લાંબી છે. માટે અહીં લખીએ બી બરાબર 4 અને અહીં થશે 4નો વર્ગ. ફરીથી લખીએ તે થશે એક્સ માઇનસ માઇનસ 4 જે થશે +4. માટે અહીં લખીએ +4 અને આખા કૌંસનો વર્ગ છેદમાં 5નો વર્ગ 25. આમ છેદમાં 25 વત્તા અહીં લખીશું y ઓછા 3 અહીં પણ આખા કૌંસનો વર્ગ છેદમાં 4નો વર્ગ જે છે 16 તેને બરાબર 1. આમ આપણી પાસે હવે આ ઉપવલયનું સમીકરણ છે.